રાજપીપળા આયોજિત બે દિવસીય નવમો નવરાત્રી શેરી ગરબા મહોત્સવ સંપન્ન. પ્રેસ ક્લબ નર્મદા રાજપીપળા આયોજિત સ્વર્ગીય રત્નસિંહ મહેડાના સ્મરણાર્થે અને સુરક્ષા સેતુ સોસાયટી નર્મદા પોલીસના ઉપક્રમે યોજાયેલ દ્વિદિવસીય નવમા નવરાત્રિની શેરી ગરબા મહોત્સવ હરિફાઈ 2021ની રવિવારે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. રવિવાર તારીખ 10/10/2021 ચોથા નોરતાના બીજા દિવસે નવદુર્ગા હાઈસ્કૂલના પટાંગણમાં સ્ટેશન રોડ રાજપીપળા, 2 વિઠ્ઠલનાથજી મંદિર સોનીવાડ રાજપીપળા, 3 નવદુર્ગા હાઈસ્કૂલ રાજપીપળા, સંસ્કૃતિ યુવા મહિલા મંડળ કાછિયાવાડ રાજપીપળા, 5 ગુજરાત હાઉસિંગ બોર્ડ મહિલા મંડળ રાજપીપળા એ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં પ્રથમ વિજેતા સ્ટેશન રોડ રાજપીપળા, બીજા ક્રમે વિઠ્ઠલનાથજી મંદિર સોનીવાડ રાજપીપળા અને ત્રીજા ક્રમે સંસ્કૃતિ યુવા મહિલા મંડળ કાછિયાવાડ રાજપીપળા વિજેતા જાહેર થયા હતા. વિજેતાઓને પ્રથમ વિજેતાને 2001 રોકડા ટ્રોફી અને પ્રમાણપત્ર એનાયત કરાયા હતા. બીજા ક્રમે વિઠ્ઠલનાથજી મંદિર સોનીવાડ રાજપીપળાના વિજેતાને 1501 રોકડા ટ્રોફી અને પ્રમાણપત્ર એનાયત કરાયા હતા, જ્યારે ત્રીજા ક્રમે વિજેતા થનાર સંસ્કૃતિ યુવા મહિલા મંડળ કાછિયાવાડ રાજપીપળાને 1001 રોકડા અને ટ્રોફી અને પ્રમાણપત્ર એનાયત કરાયા હતા. નિર્ણાયક તરીકે મનહરબેન મહેતા, દક્ષાબેન પટેલ, જ્યોતિબેન જગતાપ અને ફાલ્ગુનીબેન પંડ્યાએ સેવા આપી હતી. આ પ્રસંગે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી, બ્લડ બેંક રાજપીપળાના ચેરમેન NB મહેડા, નાગરિક બેંકના MD તેજસભાઈ ગાંધી, જાણીતા એડવોકેટ બંકિમ પરીખ તથા નવદુર્ગા હાઈસ્કૂલના પ્રિન્સિપાલ રીનાબેન પંડ્યા તથા પ્રેસ ક્લબ નર્મદાના પ્રમુખ દીપક જગતાપ તથા મંત્રી આશિક પઠાણ દ્વારા ઇનામ વિતરણ કરાયું હતું. તમામ ભાગ લેનાર બહેનોને પ્રેસ ક્લબ નર્મદા દ્વારા લાહણી આપવામાં આવી હતી. મહાનુભાવોએ છેલ્લા 9 વર્ષથી સતત લુપ્ત થયેલા શેરી ગરબાને જીવંત રાખવાનું કામ કરનાર પ્રેસ ક્લબ નર્મદાના બિરદાવી સુંદર આયોજન કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. કાર્યક્રમનું સફળ સંચાલન પ્રકાશભાઈ માછીએ કર્યું હતું. દીપક જગતાપ, ZSTV રાજપીપળા.